હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ એક ઇટાલિયન એપેટાઇઝરની રેસિપી. એનું નામ છે બ્રુસ્કેટા ઓર સમ પીપલ કોલ્સ ઇટ બ્રુશાટા. અને બહુ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટમાં બહુ જ ઓછા ટાઈમમાં રેડી થઈ જાય છે અને બહુ જ ટેસ્ટી છે. તો ચાલો આપણે એના માટે પહેલાં સ્ટાર્ટ કરીએ. આપણે ટમેટો લઈ લીધા છે અને એના માટે આપણે જોશે ઓનિયન અને બેઝલ અને ગાર્લિક અને એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ, બાલ્સામિક વિનેગર એન્ડ સમ ઇટાલિયન સિઝનિંગ, સોલ્ટ એન્ડ પેપર. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલાં આપણે ટમેટામાં ઓનિયન એડ કરી દઈશું. અને હવે આપણે ગાર્લિક એડ કરી દઈશું. ગાર્લિક એડ કર્યા પછી આપણે બેઝલ એડ કરી દઈશું. અને હવે આપણે પેપર એડ કરી દઈએ, બ્લેક પેપર અને સોલ્ટ અને ઓરેગનો એઝ પર યોર ટેસ્ટ, સ્વાદ અનુસાર. અને થોડું ઇટાલિયન સિઝનિંગ. અને હવે આપણે ઓલિવ ઓઇલ એબાઉટ એ સ્પૂન અને આપણે બાલ્સામિક વિનેગર એબાઉટ એ સ્પૂન, લેસ દેન એ સ્પૂન. અને આપણે મિક્સ કરી દઈએ, મેરિનેટ કરી દઈએ. જોઈ શકો છો કેવું રાખે છે. અને આને આપણે કૂક કરવાની જરૂર નથી. આપણે મેરિનેટ કરી અને સાઈડમાં રાખી દઈએ. અને હવે આપણે બ્રેડ કૂક કરીએ. હવે બ્રેડમાં તમે મેં લીધા છે બગેટ બ્રેડ, પણ તમે ચીબાટા બ્રેડ પણ યુઝ કરી શકો છો. કોઈ પણ ક્રસ્ટી બ્રેડ તમે યુઝ કરી શકો છો. આ છે બકેટ બ્રેડ અને આપણે છે ને એને આમ એંગલથી કાપવાના છે. એ થોડા હાર્ડ હોય છે, પણ આમાં હાર્ડ જ જોઈએ આપણે. પણ આ રેસીપી છે ને બહુ જ ઝડપી છે, એક બહુ સરસ લાગે છે અને મારા સનની આ ફેવરિટ રેસીપી છે. જ્યારે પણ બનાવું ત્યારે એ ખુશ થઈ જાય છે. હવે આપણે પેન મૂકી દીધું છે અને એમાં આપણે પેનમાં હવે સ્ટવ ઉપર પેન મૂકી દીધું છે. ચલો હું થોડો કેમેરો મૂવ કરી દઉં. હવે તમને પેન દેખાશે. ઓકે. અને હવે આપણે એમાં થોડું ઓઇલ ડ્રીઝલ કરી દઈએ છીએ. અને આપણે આ પેન ઉપર બ્રેડ મૂકી દઈશું.
બ્રેડ આપણે થોડા થોડા ટોસ્ટ કરવાના છે. હવે જરા વારમાં આપણા બ્રેડ ઓલમોસ્ટ રેડી થઈ ગયા છે. બ્રેડ રેડી થઈ ગયા છે એટલે આપણે સ્ટવ બંધ કરી દઈએ. અને આ રીતે એક ગાર્લિક મેં એમાં નાખેલું હતું, એક પીસ, અને એક આમાં આપણે બે સાઈડે જરા જરા ચોપડી અને અહીંયા મૂકી દેવાનું છે બ્રેડ, એટલે થોડી બ્રેડમાં ગાર્લિકની ફ્લેવર આવી જાય. More piece. ઓકે, હવે આપણે બધા બ્રેડ ગોઠવી દીધા છે. અને હવે જે આપણું આ મિક્સચર આપણે તૈયાર કર્યું હતું, ટમેટો, ઓનિયન, ગાર્લિક, ઓલિવ ઓઇલ, બાલ્સામિક વિનેગર, બેઝલ એન્ડ સોલ્ટ, પેપર, એ આપણે બ્રેડ ઉપર મૂકી દઈએ. તમે જોઈ શકો છો આપણા બ્રુસાટા રેડી થઈ ગયા છે. આપણે થોડી એક્સ્ટ્રા બેઝલ મૂકી દઈએ. અહીંયા મેં થોડી બચાવેલી હતી બેઝલ, થોડી એ આપણે એક્સ્ટ્રા મૂકી દઈએ. અને આ ચાર્લી આવી ગયો છે અને સ્મેલ આવે છે, એટલે એને એમ લાગે છે કે એના માટે ફૂડ પ્રિપેર થાય છે, પણ આપણે એને નથી આપતા આવું ફૂડ. ઓકે, હવે this is ready. See how quick, easy and tasty recipe is. You must try it at home and let me know how it tastes. And please friends, like, share and comment and subscribe my channel. Thank you for watching.